नमस्कार विद्यार्थी मित्रों, व्यवस्था तंत्र की लाक्षणिकता विषय चर्चा कर्या बाद व्यवस्था तंत्र की प्रक्रिया ना तबक्काओ आपणे जोवाना छे। आखे आखी प्रोसेस ऑर्गेनाइजिंग नी कई रीतनी छे, व्यवस्था तंत्र कई रीते चाले छे, एनी रचना करवा माटे कई कई बाबतों ने आपणे अनुसरवी पड़े ए विषयनी माहिती हवे आपणे मेळवानी छे। मित्रों, चर्चा करीए एना विषे। व्यवस्था तंत्र की रचना ए एक वैज्ञानिक प्रक्रिया छे। चलो आखे आखी रचना ने एक साइंस साथ जोड़ायेली एक प्रोसेस गणावी छे। मित्रों, एक रीते जोवा जाइए तो एवं लगे कि भाई व्यवस्था तंत्र जे छे ए वैज्ञानिक प्रक्रिया कई रीते होई शके, आवो प्रश्न आपणने थाय। पण आपणे संचालन की शुरुआत में जोयुं छे मित्रों के संचालन जे छे एनी अंदर विज्ञान पण छे, एनी अंदर कला पण छे, एटले एनी साथे साइंस जोड़ायेलू छे, एनी एक कला छे, एक ए पण आपणे जोयुं छे। तो ए अर्थमां आपणे जोईए तो समझी शकाय कि व्यवस्था तंत्र ने विज्ञान साथे संबंध छे, कारण कि विज्ञान जेम पोताना आगवा सिद्धांतो अनुसार कार्य करे छे एवी रीतना संचालन ने पण फॉलो करवा माटे एना केटलाक रूल्स एंड रेग्युलेशन्स जे छे ए फॉलो करवा कम्पलसरी छे। मित्रों, एटला माटे व्यवस्था तंत्रनी रचना एक वैज्ञानिक प्रक्रिया छे। अयोग्य रीते रचायेलू व्यवस्था तंत्र लांबो समय टकी शके नहीं, અને તેવી રીતે રચાયેલ વ્યવસ્થા તંત્રની સાથે એકમ પણ ધીરે ધીરે નાશ પામે છે। હવે શું કહેવા માગે છે મિત્રો તમને, કે જો ક્ષતિવાળું, ભૂલવાળું, પ્રોબ્લેમેટિક કોઈ ઓર્ગેનાઇઝિંગ થયું છે તો એ લોંગ ટાઈમ પીરિયડ સુધી જે છે એ તમારી સાથે તમે એને ફોલો કરી નહીં શકો। ચલો, એના પાયામાં જ ભૂલ રહેલી છે, એના નિર્માણમાં જ ક્ષતિ રહેલી છે, એટલા માટે આ રીતે રચાયેલું જે વ્યવસ્થા તંત્ર છે એ એકમ સાથે ધીરે ધીરે આખે આખા પોતાની સાથે એકમનો પણ નાશ કરશે। એટલે આ કેવું છે કે પેલો એક વ્યક્તિ જે છે ને નકારાત્મક ઉર્જાવાળો, નકારાત્મક થિંકિંગવાળો જે છે, નેગેટિવિટીવાળો હોય તો એની સાથે સંપર્કમાં આવનારા બધા વ્યક્તિના માઇન્ડ છે ને એ બ્રેઇન વોશ કરીને એના જેવા કરી દે, એવી વાત અહીં કરે છે કે વ્યવસ્થા તંત્રની અંદર ઓર્ગેનાઇઝિંગમાં જો પાયામાં જ ભૂલ હશે તો એ વ્યવસ્થા તંત્ર અસફળ થશે, એ તો થશે જ, પ્લસ મોટો પ્રોબ્લેમ એ થશે કે વ્યવસ્થા તંત્ર જેને લાગુ પાડવામાં આવ્યું હશે એ યુનિટને, એ ફેક્ટરીને, વોટેવર એ જે સેક્ટર છે આખું, એને પણ પોતાની સાથે જે છે એ ડૂબાડશે। પીટર એફ ડ્રકર જણાવે છે, વ્યવસ્થા તંત્રની રચના દ્વારા કાર્યકારણનો સંબંધ સ્થાપિત થાય છે। વ્યવસ્થા તંત્રની રચનાથી શું મેળવી શકાશે તો કે ભાઈ કાર્યકારણનો સંબંધ। કાર્યકારણનો સંબંધ કઈ રીતે સ્થાપિત થઈ શકે મિત્રો, તો કે ભાઈ એક વસ્તુ તમે જે છે લાગુ પાડો એની અસર બીજા ઉપર થાય તો એ કાર્યકારણનો સંબંધ જે છે એ કહી શકાય। જેમ આપણે વાત કરી ભાઈ, ચલો કે ભાઈ કિંમત અને વસ્તુની, કોઈ પણ વસ્તુની માંગ અને કિંમત વચ્ચેનો સંબંધ જુઓ કે ભાઈ કિંમત વધે તો માંગ છે એ ઘટે, એટલે કિંમત વધવાની અસર કોના ઉપર થઈ, તો કે ભાઈ માંગ ઉપર થઈ। એવી રીતના જો કિંમત ઘટે તો માંગ વધે, એટલે એક વસ્તુમાં ફેરફાર કરો એની અસર બીજા ઉપર થાય, એવી વાત અહીંયા છે કે વ્યવસ્થા તંત્રથી જે છે કાર્યકારણનો સંબંધ સ્થાપિત થાય તેથી તેની રચના યોગ્ય ઢબે થવી આવશ્યક છે। મિત્રો, આવું શું કામ કીધું કાર્યકારણનો સંબંધ, કારણ કે જો વ્યવસ્થા તંત્રની અંદર ભૂલ હશે, ક્ષતિ હશે, અયોગ્ય હશે એનું નિર્માણ, તો એની ઇફેક્ટ જે છે એ તમારા યુનિટ ઉપર, તમારી સફળતા ઉપર, તમારા હેતુઓ ઉપર જે છે એ બહુ ગંભીર રીતે થવાની છે। એટલા માટે અહીંયા કીધું કે કાર્યકારણનો સંબંધ છે, અને ઉપર તમને જણાવ્યું એમ કે અયોગ્ય રીતે રચાયેલું વ્યવસ્થા તંત્ર લાંબો સમય ન ટકી શકે, સાથે સાથે એ જેના ઉપર લાગુ પાડવામાં આવ્યું છે એ વ્યવસ્થા તંત્ર ધીરે ધીરે આખે આખા એકમનો પણ નાશ કરી શકે છે। તો એના માટેની પ્રોસેસ, પ્રક્રિયા શું છે મિત્રો આપણે વ્યવસ્થિત જાણી લઈએ। સૌથી પહેલો ટોપિક છે હેતુઓની સ્પષ્ટતા। વ્યવસ્થા તંત્રની રચના કરવા માટેની પ્રક્રિયાને તમે ફોલો કરો તો સૌથી પહેલું સ્ટેપ આવે એ છે હેતુઓની સ્પષ્ટતા। તમારો ટાર્ગેટ, તમારો ગોલ, તમારું અચીવમેન્ટ જે તમારે જોઈએ છે, જેના માટે તમે આ કાર્ય કરો છો, એ તમારો ધ્યેય છે એ ફિક્સ હોવો જોઈએ અને સ્પષ્ટ હોવો જોઈએ। વ્યવસ્થા તંત્રની રચના કરતાં પહેલાં એકમના હેતુઓ અંગે સ્પષ્ટતા હોવી જરૂરી છે। તમારે શું કામ કરવાનું છે, તમારે શું મેળવવાનું છે, તમે જે કંઈ પ્રોસેસ કરો છો, જે કંઈ મહેનત કરો છો, એ તમે શું કામ કરો છો, એ બાબતની જે છે એ સ્પષ્ટતા તમને હોવી જોઈએ। એકમે સિદ્ધ કરવાના મુખ્ય અને ગૌણ હેતુઓના આધારે વ્યવસ્થા તંત્રનું સમગ્ર માળખું ઘડવામાં આવે છે। ચલો, પાછા હેતુઓના બે પ્રકાર આપ્યા છે મિત્રો અહીંયા,
એકમના બે પ્રકારના હેતુઓ હશે. એક હશે એ છે મુખ્ય, બીજા છે એ છે ગૌણ. એટલે કે એક જે છે એ આપણે કહીએ ને ફરજિયાત અને મરજિયાત, આ એના જેવું છે બરાબર. કમ્પલસરી જેને પૂર્ણ કરવાના જ છે અથવા તો જેના માટે આખી આ રચના થઈ છે એ, પ્લસ થાય તો પૂરા કરવાના છે, કમ્પલસરી નથી એવા હેતુઓ. નથી કરવાના એવું નથી ભાઈ, કોઈ પણ વસ્તુ હેતુ નક્કી કર્યા છે તો એ પૂરા કરવા માટે જ નક્કી કર્યા છે, પણ એને આપણે પ્રાધાન્ય નથી આપતા બરાબર છે. પ્રાયોરિટી કોને આપીએ છીએ? તો કે પહેલાં જે મુખ્ય હેતુઓ છે એને આપીએ છીએ, ત્યારબાદ ગૌણ હેતુઓને આપશું. તો એવા હેતુઓના આધારે વ્યવસ્થા તંત્રનું સમગ્ર માળખું ઘડવામાં આવે છે. એકમના હેતુઓને સુસંગત કયા પ્રકારનું વ્યવસ્થા તંત્ર ગોઠવી શકાય તે માટે હેતુઓની સ્પષ્ટતા એ વ્યવસ્થા તંત્રની રચના દિશામાં પ્રથમ પગથિયું છે. હેતુઓ મુખ્ય અને ગૌણ બે પ્રકારના છે, પૂર્ણ આપણે બેયને કરવાના છે. એટલે એકમના હેતુઓ સુસંગત કયા પ્રકારનું વ્યવસ્થા તંત્ર ગોઠવી શકાય, જેવો તમારો ટાર્ગેટ એવો એને પૂરું કરવા માટેની પ્રોસેસ બરાબર છે. મિત્રો, એક સામાન્ય ઉદાહરણ તમને હું સમજાવું કે ચલો કોઈ એવો વિદ્યાર્થી છે કે જે પ્રાઇમરી બેઝ એનો જે છે એ બહુ ખૂબ જ નબળો છે, નથી સારી રીતે ભણી શકો કોઈ પણ કારણોસર. હવે એ વ્યક્તિને પ્રાઇમરી બેઝનું જે આવડવું જોઈએ શિક્ષણ એ પણ એને વ્યવસ્થિત મળ્યું નથી, એટલે એને આવડતું નથી કશું. અને હવે એ વ્યક્તિને બોર્ડની એક્ઝામ આપવાની છે. તો હવે આ બોર્ડની એક્ઝામની અંદર આપણે એને ટોપ કરવા માટે થઈને ગાઈડ કરીએ કે ભાઈ ચલો તારે 99.99 પીઆર કઈ રીતના આવે એનામાં એ રીતના આપણે એને ભણાવીએ બરાબર. તો એ વ્યક્તિ ભલે આપણે સારું જ કરવા માગીએ છીએ પણ એની ઇફેક્ટ સારી નહીં પડે. શું કામ? કારણ કે એના ફંડા ક્લિયર નથી ભાઈ, એનો બેઝ ક્લિયર નથી. તો આપણને ખ્યાલ છે કે વ્યક્તિ 30% સુધી પહોંચી શકે એવી કેપેસિટી ધરાવતો નથી, અને તમે એને 99% લેવલથી તમે ભણાવો તો એ વસ્તુ શક્ય નથી બનવાની. હા, એ વસ્તુ છે કે ટાર્ગેટ હંમેશા ઊંચો રાખવો જોઈએ, પણ પરિસ્થિતિને અનુલક્ષીને પરિવર્તનો કરવા પડે. પાસ થવાની પણ શક્યતા ન ધરાવતા વિદ્યાર્થીને તમે ટોપ લેવલ સુધી લઈ જવા માટે તૈયાર કરો તો થશે એવું કે એને એટલું બધું ડાયજેસ્ટ નહીં થાય એનાથી, અને એ બધી વસ્તુને ક્લિયર નહીં કરી શકે. બેટર એના કરતાં કે વ્યક્તિ 50% સુધી પહોંચે તો પણ ભલે, પણ જેટલું શીખે એ સારી રીતે શીખે અને સારી રીતે એક્ઝામ ક્લિયર કરી શકે એ માટે એને પ્રિપેર કરો બરાબર. તો અહીંયા પણ એવું જ કંઈક કહે છે તમને કે તમારા હેતુઓ જે છે એ તમારા ફિક્સ હોય તો હેતુઓના આધારે એને પૂર્ણ કરવા માટેની પ્રોસેસ તમે તૈયાર કરો. હવે ઓલા વિદ્યાર્થીને આપણે જે ઉદાહરણમાં વાત કરી એને આપણે આ રીતના ટ્રેક પર લઈ જઈએ કે ચાલો 99.99 પીઆર તારે લઈ આવવાના છે, તો એ વસ્તુથી કંટાળશે. કારણ કે એક તો પહેલાં એટલી બધી મહેનત કરવા માટે વ્યક્તિ ટેવાયેલ નથી, સેકન્ડ થિંગ કે એને આવડતું નથી બરાબર. તો તમારી પ્રોસેસ રોંગ છે, તમારો ઉદ્દેશ્ય ખોટો નથી, તમારો હેતુ સાચો છે બરાબર, સારો પણ છે, પણ એને પૂર્ણ કરવા માટેની રીત તમારી ખોટી છે અત્યારે. એટલા માટે એ તમારો હેતુ કેવો થશે? નિષ્ફળ જશે. એટલે અહીંયા તમને એમ કહે છે કે તમારો હેતુ જે રીતનો હોય એ રીતના એને પૂર્ણ કરવા માટેની પ્રોસેસ છે એ તમે પ્રિપેર કરો. તો આ રીતના હેતુઓની સ્પષ્ટતા કર્યા બાદ તમે એવી ગોઠવણી કરો, એવા વ્યવસ્થાતંત્રની રચના કરો, એવું વ્યવસ્થાતંત્ર પસંદ કરો, એની રીત એવી નક્કી કરો કે જેથી કરીને તમારા હેતુઓને તમે પૂર્ણ કરી શકો અને હેતુઓની સાથે સુસંગત હોય, એની સાથે જોડાઈ શકે એમ હોય એવા પ્રક્રિયાને તમે અનુસરો. તો એટલા માટે વ્યવસ્થાતંત્રની રચના એ દિશાની અંદર આ પ્રથમ પગથિયું છે કે હેતુઓની સ્પષ્ટતા કરવી. જો હેતુઓ સ્પષ્ટ હશે તો એને પૂરા કરવા માટેની પ્રક્રિયા તૈયાર કરવામાં મુશ્કેલી નહીં આવે. સેકન્ડ છે કાર્યોની યાદી. હેતુ તમારો સ્પષ્ટ થઈ ગયો, હવે તમારે વ્યવસ્થાતંત્રની રચના કરવા માટે બીજું સ્ટેપ છે, એ છે કાર્યની યાદી. એકમના હેતુઓ અંગેની સ્પષ્ટતા કર્યા બાદ નક્કી કરેલા હેતુઓને સિદ્ધ કરવા માટે વ્યવસ્થાતંત્રીય માળખા દ્વારા કયા કયા કાર્યો કરવા પડશે તેની યાદી તૈયાર કરવામાં આવે છે. આ યાદી તૈયાર કરતી વખતે કોઈ મહત્ત્વનું કાર્ય રહી ના જાય અને કોઈ કાર્ય બેવડાય નહીં તેની ખાસ કાળજી લેવામાં આવે છે. મિત્રો શું કહેવા માગે છે? કાર્યોની યાદી તમે શું કામ કરો છો? તો કે કોઈ મહત્ત્વપૂર્ણ કાર્ય બાકી ન રહે અને કોઈ એકને એક કામ જે છે એ રિપીટ ન થાય એટલા માટે કાર્યની યાદી તૈયાર કરવામાં આવે છે. ચલો આવું ક્યાં થાય? તો કે જ્યારે બહુ મોટું યુનિટ હોય, ઝાઝા કર્મચારીઓ હોય, ઝાઝા વિભાગો હોય તો ત્યાં આવું થવાની શક્યતાઓ વધુ છે. તો એકાકી પેઢી હોય, એકાદી વ્યક્તિ હોય ને એને આ કામ કરવાનું હોય તો એમાં આવી શક્યતા ઓછી છે. ચલો ન થાય એવું નથી, આપણે એકને એક વ્યક્તિ કોઈ કામ કરતા હોય તો એ કામ થઈ ગયું હોય છતાંય ભૂલાઈ જાય આપણને, તો આપણાથી પણ રિપીટેશનમાં એ કામ થઈ જાય. એટલે એવું નથી કે મોટી યુનિટમાં થાય, પણ નાના યુનિટમાં શક્યતાઓ ઓછી હોય. તેથી જ કાર્યોની યાદી તૈયાર કર્યા બાદ તેના ઉપર પૂરતી વિચારણાને આધારે જ આખરી વિભાજન થવું જોઈએ
કયા કયા કામ કરવાના છે એની યાદી તૈયાર કરો, એના ઉપર થિંકિંગ કરો અને ત્યાર પછી એને ડિસ્ટ્રીબ્યુટ કરી દો. બરાબર, કાર્યનું વિભાજન કરી દો કે કયા વિભાગને શું સોંપવાનું છે. આપણે થર્ડ વન, કાર્યનું વિભાગીકરણ. ચલો હવે ભાગ પાડવાની વાત છે. કાર્યોની યાદી તૈયાર થઈ ગયા બાદ યાદીમાં દર્શાવેલા કાર્યોમાંથી એકબીજા સાથે સંકળાયેલા તેમજ એક સમાન કાર્યોને એક જૂથમાં મૂકી કાર્ય કરવામાં આવે છે. ચલો તમારી પાસે લિસ્ટ તૈયાર થઈ ગયું, હવે તમે એને વન બાય વન જોતા જાઓ કે કયા કામને કોની સાથે જોડી શકાય, કયા કામને કયા વિભાગ સાથે અટેચમેન્ટ છે અને એને કઈ રીતના આપણે અલગ પાડશું. તો એકબીજા સાથે સંકળાયેલા હોય અને એક સમાન હોય એવા કાર્યોનું તમે એક અલગ ગ્રુપ, એક જૂથ બનાવો. કાર્યોને વેચાણ વિભાગ, ખરીદ વિભાગ, હિસાબી વિભાગ વગેરે વિભાગોની અંદર વિભાજિત કરી અને શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ અપનાવી શકાય. શું કરી શકાય? શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ. તમે અલગ અલગ વિભાગોમાં કાર્યને ડિવાઈડ કરી દો તો એનાથી કામ જે છે એનું લોડિંગ ઘટે. બરાબર, વર્કલોડ છે એ ડિવાઈડ થઈ જાય, એટલે શ્રમ વિભાજન થઈ ગયું. શ્રમ બે પ્રકારના હોય, શારીરિક અને માનસિક, પણ કામ તો કામ છે મિત્રો. બરાબર, તમારું શારીરિક શ્રમનું કામ હશે તો એ પ્રમાણેનો થાક લાગશે, માનસિક શ્રમનું કામ હશે તો મેન્ટલી જે છે એ થાક લાગવાનો, એટલે એનું વિભાજન કરવું અને ત્યાર પછી એનું શું કરવું, વિશિષ્ટીકરણ અપનાવવું. બરાબર છે, એનાથી વિભાજન કરી શકાય ને વિશિષ્ટીકરણ અપનાવી શકાય. દરેક કાર્યની અંદર જે વ્યક્તિ નિપુણ છે, જે એનો એક્સપર્ટ છે, એ વિભાગની અંદર એવા કાર્યના નિષ્ણાંત વ્યક્તિઓની નિમણૂક કરો અને એ કામ એની પાસે કરાવો, એટલે એ વધારે સારું થઈ શકે. વિભાગીકરણ માટે એકમના સ્વરૂપ અનુરૂપ, ભૌગોલિક વિસ્તાર અનુસાર, કાર્ય અનુસાર વગેરે પ્રમાણે પણ વિભાજન થઈ શકે. દાખલા તરીકે સમગ્ર દેશમાં વસ્તુનું વેચાણ કરતા એકમનું વિભાજન પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ એવી રીતના ઝોનમાં વેચી શકાય. કોઈ એવી વસ્તુ છે કે જે પોતાની ગુડ્સ, પોતાને જે પ્રોડક્ટ્સ છે એ ઓલ કન્ટ્રીની અંદર એ જે છે એ પ્રોવાઈડ કરે છે મિત્રો, તો એને તમે દિશામાં પણ કરી શકો કે ભાઈ ચલો પૂર્વ ભારતમાં, પશ્ચિમ ને ઉત્તર દક્ષિણ એમ ચારેય દિશાઓની અંદર જે છે એ રીતના એને ઝોન પાડી શકો. તેવી જ રીતે કાર્ય અનુસાર વેચાણ વિભાગમાં વિજ્ઞાપન કરવું. ચલો તે રીતના આ રીતના શું કહે છે, તેવી જ રીતે કાર્ય અનુસારમાં વેચાણ જે છે, કાર્યનું તમે અનુકરણ કરો છો, આ બધું વિભાગીકરણ જ્યારે કરો છો ત્યારે વેચાણ વિભાગની વાત કરીએ તો એમાં વિજ્ઞાપન કરવું, મીન્સ કે એડવર્ટાઇઝમેન્ટ જે છે એમાં ઇન્વોલ્વ કરવું, પેકિંગ કાર્ય, વિતરણ કાર્ય વગેરે બાબતોને આધારે વિભાગીકરણ કરી શકાય. બરાબર છે, કે ભાઈ ચલો એડવર્ટાઇઝમેન્ટ જે છે એ કરવાનું છે પ્રોડક્ટનું, તો એ કોણ સંભાળશે, તો કે ભાઈ સેલિંગ ડિપાર્ટમેન્ટ, વેચાણ વિભાગ સંભાળશે. પેકિંગનું વિભાગ, પેકિંગ કાર્ય કોણ સંભાળશે, તો કે ભાઈ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ જે છે એ મેન્યુફેક્ચર ડિપાર્ટમેન્ટ છે એ સંભાળશે. ડિસ્ટ્રીબ્યુટ કરવાનું કોણ જે છે એ સંભાળશે ભાઈ, તો કે ભાઈ તે ડિસ્ટ્રીબ્યુટર જે છે એનો ડિપાર્ટમેન્ટ, સેલ્સમેન ને ડિસ્ટ્રીબ્યુટર ડિપાર્ટમેન્ટ છે એ સંભાળશે. ઓકે, તો આ રીતના એનું વિભાગીકરણ કરી શકાય. ફોર્થ વન, મિત્રો યાદ રાખજો, વચ્ચેથી એક વાત કરી દઉં, આપણે ભણી રહ્યા છીએ પ્રોસેસ. પ્રોસેસ જે છે એને કટ ઓફ ના કરી શકીએ, એને આપણે જે છે આગળ પાછળ ના કરી શકીએ, એના ટોપિક્સને વન બાય વન એના જે ટોપિક્સ છે એને આપણે ફોલો કરવા પડે મિત્રો. તો આ વસ્તુ ખાસ મગજમાં રહે, ભૂલ ન થાય, પહેલું છે એ પહેલું જ રહેશે, બીજું છે એ બીજું રહેશે, વન બાય વન જ આપણે એને જોવા પડશે. ફોર્થ વન, વિભાગીય હોદ્દા અને લાયકાત નક્કી કરવી. ચલો તમે વિભાગ પાડી દીધા, કાર્યનું વિભાજન કરી દીધું, હવે વિભાગીય હોદ્દા દરેક સેક્ટરની અંદર કયા વ્યક્તિની શું એનો હોદ્દો હશે, શું એની લાયકાત પ્રમાણે કઈ રીતના તમે એને કયું કામ સોંપશો અને એની ઓથોરિટીઝ કેટલી હશે એના ઉપરથી નક્કી થશે. કાર્યનું યોગ્ય રીતે વિભાગીકરણ થયા બાદ વિભાગમાં કાર્યની જવાબદારી સંભાળી શકે તેવા વિભાગીય હોદ્દાઓ અને તે માટેની યોગ્ય લાયકાતો નક્કી કરવામાં આવે છે. વિભાગમાં કાર્યની જવાબદારી સંભાળી શકે તેવા, તમારા ડિપાર્ટમેન્ટનું જે કામ છે એનું રિસ્પોન્સિબિલિટી કોણ સંભાળી શકશે, તો એવા હોદ્દાઓ આપવા માટે યોગ્ય લાયકાત ધરાવતા વ્યક્તિને નક્કી કરવામાં આવશે. હવે ઉદાહરણની વાત કરીએ તો જો છે વેચાણ વિભાગ માટે વેચાણ અધિકારી, વિભાગીય વડાના હાથ નીચે અન્ય હોદ્દાઓ કે સ્થાન જે છે એ ઊભા કરવાનું કાર્ય પણ આ તબક્કે કરવામાં આવે છે. જો લાસ્ટ વન પાછું સમજવા જેવું, વિભાગીય વડાના હાથ નીચે, જે તે વિભાગનો જે તે લીડર છે એના હાથ નીચે અન્ય હોદ્દાઓ કે સ્થાન ઊભા કરવાનું કાર્ય પણ આ તબક્કે કરવામાં આવે છે. એટલે આ તમને શું સમજાવ્યું મિત્રો, કે એક ડિપાર્ટમેન્ટની અંદર એના બીજા સબ ડિપાર્ટમેન્ટ જે છે એ પણ ક્રિએટ કરવામાં આવશે. બહુ મોટું યુનિટ હોય તો એના મેઇન છે એ ફોર કે ફાઇવ ફિફ્થ પાર્ટ જે છે એ કર્યા હોય
તો એ એક પાર્ટની અંદર બીજા નાના નાના બે ચાર પાંચ જરૂરિયાત મુજબના પાર્ટ હોઈ શકે, ડિવિઝન્સ હોઈ શકે. તો એની અંદર પણ એની લાયકાત અનુસાર એના સુપરવાઇઝર કે વોટ એવર વ્યક્તિઓ જે છે એ જે તે વિભાગના અધિકારી હશે એણે નિમણૂક કરવાની રહેશે. એટલે એક ડિપાર્ટમેન્ટની અંદર બીજાના સબ ડિપાર્ટમેન્ટ હોઈ શકે છે મિત્રો, આવું તમને કહેવા માગે છે. ત્યાર પછી શું કહે છે આગળ આપણે વાત કરતા હતા જે એને રિપીટ કરીએ કે ભાઈ યોગ્ય લાયકાત હોદ્દા માટે જે ધરાવતી વ્યક્તિ છે એને જે તે જગ્યાએ નિમવામાં આવે વેચાણ વિભાગમાં વેચાણ અધિકારી. બરાબર, હવે આપણે વાત કરીએ કે ચલો અકાઉન્ટિંગનો ડિપાર્ટમેન્ટ છે તો એમાં હિસાબી વિભાગ જે છે એની અંદર હિસાબી બાબતોનો નિષ્ણાત વ્યક્તિને રાખવાનો છે. બરાબર છે, તો એમાં હું કોઈ સાયન્ટિસ્ટને લઈ આવીને બેસાડી દઉં તો ચાલે? ન ચાલે. શું કામ? કારણ કે હિસાબનું કામ છે એમાં મારે કોમર્સનો વ્યક્તિ જોશે તો મારે પર્ટિક્યુલર કોમર્સનો વ્યક્તિ એમાં નિમવો પડે તો જ એ કામ સારી રીતે થઈ શકે. બરાબર છે, ચલો સાયન્સનો વ્યક્તિ છે એ આ કામ ના કરી શકે એવું નથી, કદાચ એ આ કામ શીખવું હોય તો કરી શકે પણ એ રેરલી થાય મિત્રો. શું કામ? કારણ કે એને પોતાનો જે વે છે એનાથી આ આખું ડિસ્ટ્રેક્ટ થઈ જાય છે વસ્તુ. એના ભણતર મુજબ, એની લાયકાત મુજબ, એના રુચિ મુજબ આ વસ્તુ છે ફિટ બેસતી નથી. એટલે જે તે જગ્યાએ જે તે વ્યક્તિ એ કામ માટે યોગ્ય થાય છે એ લાયકાત ધરાવતો હોવો જોઈએ એવા વ્યક્તિને નિમણૂક કરવામાં આવશે. ફિફ્થ વન છે સત્તા અને ફરજોની સોંપણી. વિભાગીય હોદ્દાઓ અને પેટા વિભાગોના હોદ્દાઓ અને લાયકાતો નક્કી થયા બાદ દરેક વિભાગીય અધિકારી તેમની ફરજો સફળતાપૂર્વક પાર પાડી શકે તે માટે જરૂરી સત્તાની સોંપણી કરવી જોઈએ. મિત્રો, ફરજો સારી રીતે નિભાવી શકે એટલા માટે અધિકારો આપવાની વાત છે. આપણે આ વસ્તુ ઘણી બધી વખત ચર્ચા થઈ કે સત્તા અને જવાબદારી એક સિક્કાની બે બાજુઓ જેવું છે, એ કમ્પલસરી બે સાથે ચાલે છે, એમાં ક્યારેય એવું નહીં બને કે એક વસ્તુ હશે ને એક વસ્તુ નહીં હોય. સત્તા આપવાનું કારણ જ તમને એવું બતાવ્યું કે ફરજનું પાલન સારી રીતે કરી શકે. સત્તા આપણે એને મજા આવે એટલે નથી આપવાની ભાઈ, એ પોતાની આપેલી ફરજોને સારી રીતે નિભાવી શકે એટલા માટે જ સત્તા આપવાની વાત છે. બરાબર, અને ફરજ જો સારી રીતે એને નિભાવી હોય તો કમ્પલસરી સત્તા એને આપવી જ પડે. બરાબર છે, તો એ રીતના અહીંયા તમને ચર્ચા કરવા માગે છે. આ ઉપરાંત દરેક હોદ્દાની સત્તા સ્પષ્ટ હોવી જોઈએ, એ પણ વાત ખરી કે દરેક હોદ્દો ધરાવનાર વ્યક્તિને કેટલી સત્તા આપવામાં આવશે એ બધાને ખબર હોવી જોઈએ, સ્પષ્ટ હોવું જોઈએ. બાકી ઓલી કહેવત છે ને કે ચા કરતાં કેટલી વધારે ગરમ હોય એના જેવી હાલત થાય. બરાબર, તો એવું પણ ન થવું જોઈએ. એટલા માટે દરેક વિભાગીય હોદ્દા પ્રમાણે, વ્યક્તિની લાયકાત પ્રમાણે, એના હોદ્દા પ્રમાણે, એને જે આપવામાં આવેલું છે એ સ્થાન છે એના પ્રમાણે એની સત્તાઓ જે છે એ પૂર્વ નિર્ધારિત હોવી જોઈએ અને સ્પષ્ટ હોવી જોઈએ, જેથી કયો હોદ્દો ધરાવતી વ્યક્તિ કોને જવાબદાર રહેશે તેની સ્પષ્ટતા થાય. બરાબર છે, હોદ્દેદાર વ્યક્તિ જે છે કોઈ પોતે ઉદાહરણ તરીકે વાત કરીએ કે ચલો સુપરવાઇઝરનો હોદ્દો ધરાવતો વ્યક્તિ છે તો એ કોને જવાબદાર રહેશે, તો કે એના વિભાગીય અધિકારીને જવાબદાર રહેશે. તો એને ખ્યાલ આવી ગયો કે નહીં કે મારે કોને જવાબ દેવાનો, મારે કોના ઓર્ડર્સ છે એને ફોલો કરવાના છે, બરાબર, કોને રિપોર્ટિંગ કરવાનું છે, એ બધું થઈ ગયું. સત્તા અને જવાબદારી એટલે કે ફરજોનું પ્રમાણ યોગ્ય રીતે જળવાય તે પણ આ તબક્કે ખૂબ જ જરૂરી છે. સત્તા વધી જાય અને ફરજો ઓછી હોય તોય નહીં ચાલે, ફરજો વધી જાય એના પ્રમાણમાં સત્તા ઓછી હોય તોય પણ નહીં ચાલે. એટલે એનું બેલેન્સિંગ કરવાની વાત છે મિત્રો. ચલો સિક્સ્થ, આંતર સંબંધોની સ્થાપના. ચલો આટલું તો થઈ ગયું પણ સત્તાને જવાબદારી આવી એટલે અહીંયા જે છે ને હુકમ આપનાર અને એને હુકમને સાંભળી અને એને અમલ કરનાર એ વ્યક્તિનો વર્ગ ઊભો થશે. એટલે અહીંયા આજના સમયની અંદરની વાત કરીએ મિત્રો તો હું કહું એમ તું કર તો એ વસ્તુ તો કોઈને યોગ્ય લાગતી જ નથી. સલાહ બધાને દેવી ગમે છે, લેવી કોઈને ગમતી નથી, કોઈના ઓર્ડર્સ ફોલો કરવા કોઈને ગમતા નથી. એટલે અહીંયા માલિક અને નોકર જેવો સંબંધ પાછો ઊભો થાય. એટલે એવું પણ ન થવું જોઈએ કે વ્યક્તિને ઓર્ડર આપે છે એ મુજબ એને કામ કરવાનું છે, આપણે કર્મચારી છીએ, આપણે આની અંદર કાંઈ લેવા દેવા બીજા છે નહીં અને એક માનસિકતા એવી નક્કી થઈ જાય અને એના પ્રત્યેનો અણગમો થઈ જાય તો એ પ્રશ્ન કાયમી ન ઊભો રહેશે. એટલે માનવીય સંબંધો પણ જળવાય, કામ કરનાર કર્મચારીઓ આપખુદ પણ ન બની જાય, એ રીતના એની વચ્ચેના આંતર સંબંધો સ્થાપવાની વાત છે. ચલો કઈ રીતે કરશું? વિવિધ વિભાગીય હોદ્દાઓ ધરાવતી વ્યક્તિઓને તેમની સત્તા અને ફરજોની સોંપણી કર્યા બાદ તેમની વચ્ચે આંતર સંબંધોની સ્થાપના સ્પષ્ટ રીતે થાય તે જરૂરી છે. વિભાગીકરણ દ્વારા વ્યવસ્થાતંત્રમાં સત્તા અને જવાબદારીનું વિકેન્દ્રીકરણ કરવામાં આવે છે. વિભાગીકરણ શું કામ કર્યું? કારણ કે સત્તા અને જવાબદારીને
વિકેન્દ્રીકરણ કરવું હતું. એક જ જગ્યાએ સત્તા જે પડી રહી અને એને બધા ફોલો કર્યા કરે, એ એક વ્યક્તિ જે છે એ ટોપર હોય અને એ વ્યક્તિ જ કે એમ બધું થાય એવું નથી કરવું. એટલા માટે અહીંયા વિકેન્દ્રીકરણને છૂટું પાડવાને ડિસ્ટ્રીબ્યુટ કરવાની વાત કરી છે મિત્રો. સત્તાને વિભાજિત કરી છે, જવાબદારીને પણ વિભાજિત કરી છે. પરંતુ આ વિકેન્દ્રિત પ્રવૃત્તિઓ અને કાર્યોની સંકલનના હેતુસર આંતરસંબંધની સ્પષ્ટતા દ્વારા કેન્દ્રિત બનાવી શકાય છે. ચલો, ડિસ્ટ્રીબ્યુટ કરેલું છે એ તો છે જ, સત્તાને જવાબદારી વહેંચણી કરી છે એ તો કરેલી જ છે મિત્રો, પણ એ કાર્ય કરનારા વ્યક્તિઓ અંદરોઅંદર એક સૂત્રતા અને સુમેળભર્યું વાતાવરણ ઊભું કરે અને એકબીજાના જે છે એ સપોર્ટર્સ બને, એકબીજાના પૂરક બને, એકબીજાના કોમ્પિટિટર, એકબીજાના વિરોધી ન બને, એ અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. એટલા માટે આંતરસંબંધોની સ્થાપના. છેલ્લો તબક્કો છે વ્યવસ્થાતંત્રનો નકશો તૈયાર કરવો. બધું જ થઈ ગયું, હેતુની સ્પષ્ટતા થઈ ગઈ, કયા કયા કામ કરવાનું લિસ્ટ થઈ ગયું, એનું વિભાગીકરણ જે છે એ કરવાનું હતું એ થઈ ગયું, વિભાગ કર્યા પછી એના ઉપર કયા વ્યક્તિની નિમણૂક કરવી અને કેટલો હોદ્દો સોંપવો અને કયાની લાયકાત પ્રમાણે શું આપવું એ નક્કી થઈ ગયું, સત્તા કોને કેટલી આપવી, ફરજો કોને કેટલી આપવી એ પણ નક્કી થઈ ગયું, એ સોંપ્યા પછી લોકોની વચ્ચે સંબંધ શાળા જળવાઈને કોણ વ્યક્તિ કોને જવાબદાર છે એની સ્પષ્ટતા થઈ ગઈ. બધું જ થઈ ગયું છે. હવે આપણે વ્યવસ્થાતંત્રનો મેપ રેડી કરવાનો છે. વ્યવસ્થાતંત્રમાં સામેલ દરેક અધિકારીઓ અને કર્મચારીઓ પોતાના સ્થાન વિશે સ્પષ્ટ ખ્યાલ મેળવી શકે તે માટે આકૃતિ સ્વરૂપે વ્યવસ્થાતંત્રનો ચાર્ટ કે નકશો તૈયાર કરવો જોઈએ. હવે અહીં તમને શું કહે છે મિત્રો, ચાર્ટ બનાવવાનું કહે છે કે ઉપરથી લઈ ઉચ્ચ સપાટીથી લઈને નિમ્ન સપાટી સુધી એક ચાર્ટ તૈયાર કરો, એમાં બધાના નામ લખો એટલે કયો વ્યક્તિ કોને જવાબદાર છે એની સ્પષ્ટતા થઈ જાય. કોઈએ કોઈને કંઈ પૂછવાનું રહે નહીં, મારે કોને કામ કોનું ઓર્ડર્સ ફોલો કરવાના છે અને મારા રિપોર્ટિંગ મારે કોને કરવાના છે મને ખ્યાલ જ હોય બરાબર. એમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ ક્ષતિ ભૂલ દેખાય તો મેનેજમેન્ટ લેવલે બેસીને વ્યક્તિ જે કામ કરતો હોય એને ફટ કરતું એક જ વ્યક્તિને પૂછવાનું રહે બરાબર. એટલે આમાં કોઈ પણ મિસગાઈડ થવાનો પ્રશ્ન જ નથી, ભૂલ જેની હોય એને સ્વીકારવી જ પડે. મેં નહોતું કર્યું ને ઓલો હતો ને ઓલો નહોતો ને ઓલો હતો ને એવા કોઈ આર્ગ્યુમેન્ટ અહીં કરવાનો જે છે અવકાશ રહેતો નથી, કારણ કે બધું જ ઉપરથી નીચે સુધીનું સ્પષ્ટ છે. તમને જે સોંપવામાં આવ્યું છે કામ તમે નથી કર્યું અથવા ભૂલ કરી છે તેના માટે તમે જ જવાબદાર છો, તમારો દોષ તમે અન્ય ઉપર હવે છે એ થોપી શકો નહીં. તો એ પણ આનો એક ફાયદો થશે. નકશો તૈયાર કરવો જોઈએ અને એકમમાં કામ કરતા દરેક કર્મચારી તે જોઈ શકે તે રીતે વ્યવસ્થાતંત્રનો નકશાને નોટિસ બોર્ડ ઉપર મૂકવો જોઈએ. હા, એ વાત છે કે મને તમે કીધું હતું પણ હું તો ભૂલી ગયો, આવા જવાબ પણ આપણને મળે ભૂલ કર્યા પછી વ્યક્તિ દ્વારા કર્મચારી દ્વારા બરાબર છે. તો આપણો એમ્પ્લોય આપણને આવું પણ કહીને ન જાય, કારણ એટલા માટે વ્યવસ્થિત રીતે સ્પષ્ટ ભાષામાં સુંદર અક્ષરે અથવા તો કોઈ પણ રીતે પ્રિન્ટિંગ દ્વારા તૈયાર કરેલું આખે આખો આ ચાર્ટ નોટિસ બોર્ડ ઉપર એવી જગ્યાએ લગાવો કે જ્યાં દરેક કર્મચારી એને સારી રીતે જોઈ શકે અને સમજી શકે. તો આ આખે આખી મિત્રો વ્યવસ્થાતંત્રના જે છે માટેની પ્રોસેસ છે એ આપણે પૂરી કરી, એના તબક્કાઓ આપણે જોયા કે વ્યવસ્થાતંત્રની રચના કઈ રીતે કરી શકાય. હવે આપણે એના માળખાની વાત કરીએ, સ્ટ્રક્ચર કેવું છે. અસરકારક સંચાલન માટે આદર્શ વ્યવસ્થાતંત્ર ઉપર ભાર મૂકવામાં આવે છે. વ્યવસ્થાતંત્રનું માળખું એ વ્યવસ્થાતંત્રના પ્રકારો દર્શાવે છે. ધંધાકીય એકમના સ્વરૂપ, કદ અને જવાબદારીઓના વિભાગીકરણના આધારે વ્યવસ્થાતંત્રનો પ્રકાર નક્કી કરવામાં આવે છે. તમારે કયા પ્રકારનું વ્યવસ્થાતંત્રને ફોલો કરવું આપણે જોઈએ ને ઉપર પહેલાં વહેલા જ કે હેતુઓની સ્પષ્ટતા હોય તો એને પૂર્ણ કરવા માટેની પ્રોસેસ છે અને ઇઝીલી આપણે ફોલો કરી શકીએ. તો એના માટે કયું વ્યવસ્થાતંત્ર અપનાવવું એ તમારા હેતુઓ ઉપર આધારિત છે કે તમારો હેતુ કેવો છે, તમારું ટાર્ગેટ શું છે, એ પ્રમાણે એને પૂર્ણ કરવા માટેની પ્રોસેસ છે એ તમારે ફોલો કરવાની થાય. તો અહીંયા તમને એવું જ કંઈક કહી છે વ્યવસ્થાતંત્રના પ્રકારો કેવા છે. ચલો જોઈએ આપણે, રેખિક વ્યવસ્થાતંત્ર, કાર્ય અનુસાર વ્યવસ્થાતંત્ર, વૈધિક વ્યવસ્થાતંત્ર, અવૈધિક વ્યવસ્થાતંત્ર અને શ્રેણિક વ્યવસ્થાતંત્રની વાત છે. તો એનો સૌથી પહેલો પ્રકાર આપણે રેખિક વ્યવસ્થાતંત્ર મિત્રો એનો અર્થથી શરૂ કરીએ. રેખિક વ્યવસ્થાતંત્ર કઈ રીતનું હોય અને કેવી જગ્યાએ રેખિક વ્યવસ્થાતંત્રને તમે અપ્લાય કરી શકો છો. રેખિક વ્યવસ્થાતંત્ર એ વ્યવસ્થાતંત્રનો પ્રાચીન અને સૌથી સરળ પ્રકાર છે. ચલો મિત્રો, એક માર્કમાં પૂછી શકાય વ્યવસ્થાતંત્રના પ્રકારોમાંથી નીચેનો કયો પ્રકાર પ્રાચીન પ્રકાર તરીકે જાણીતો છે, તો રેખિક વ્યવસ્થાતંત્ર સૌથી જૂનું પ્લસ સરળ ઇઝી છે. કેટલાય વર્ષોથી લશ્કરમાં તેનો ઉપયોગ થતો આવ્યો છે તેથી તેને લશ્કરી વ્યવસ્થાતંત્ર પણ કહેવામાં આવે છે. ચલો આ પણ એક માર્કમાં પૂછાય એવું ભાઈ, કયા વ્યવસ્થાતંત્રને લશ્કરી વ્યવસ્થાતંત્ર તરીકે ઓળખવામાં આવે છે, તો રેખિક. સૌથી જૂનું પૂછે તો રેખિક, સૌથી સરળ પૂછે તો પણ રેખિક.
આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં સત્તાનું કેન્દ્રીકરણ ઉચ્ચ સપાટીએ થયેલું હોય છે. વધારે પડતી ઓથોરિટી કોની પાસે હોય? તો કે ભાઈ ટોપ લેવલે, અપર લેવલ, બરાબર છે. સત્તા અને જવાબદારીની વહેંચણી સીધી રેખામાં ઉચ્ચ સપાટીથી તળ સપાટી તરફ કરવામાં આવે છે. રિસ્પોન્સિબિલિટીઝ અને ઓથોરિટીઝ બંને જે છે એ ઉચ્ચ સપાટીથી લઈને નીચેની સપાટી સુધી જાય છે. હવે આ વસ્તુ આપણે એક યાદ કરવી પડે મિત્રો, કે સત્તા જે છે એ નીચેથી ઉપરની તરફ જઈએ તો ધીમે ધીમે વધતી જાય. નીચેથી ઉપરની તરફ જાઓ અથવા ઉપરથી નીચેની તરફ આવો તો નીચે ઘટતી જાય સત્તા. નીચે નીચે જેમ જેમ તમે આવો, ઉચ્ચ સપાટીએ હોય એટલી મધ્ય સપાટીએ ન હોય, એના કરતાં ઓછી હોય. મધ્ય સપાટી હોય એના કરતાં તળ સપાટીએ ઓછી હોય, બરાબર. અને જવાબદારીઓ તમે જુઓ તો એ નીચેની તરફથી ઉપરની તરફ જાય છે. સૌથી વધારે જવાબદારી નિમ્ન સપાટીએ, એનાથી ઓછી મધ્ય સપાટીએ, એનાથી ઓછી ઉચ્ચ સપાટીએ. એટલે આ વસ્તુ એક યાદ રાખજો, સત્તા નીચેથી ઉપરની તરફ આવતા ઘટે છે, જવાબદારી નીચેથી ઉપરની તરફ જતા ઘટે છે, બરાબર. ચલો ત્યાર પછી આગળ એમાં ને એમાં શું કહેવા માગે છે તમને, વ્યવસ્થા તંત્રમાં સત્તાનું કેન્દ્રીકરણ ઉચ્ચ સપાટીએ થયેલું હોય, સત્તાને જવાબદારીની વહેંચણી સીધી રેખામાં ઉચ્ચ સપાટીથી તળ સપાટી તરફ કરવામાં આવે, તેમાં ઉપરથી નીચે સીધી રેખામાં સત્તા સોંપણી કરવામાં આવતી હોવાથી તેને રેખિક વ્યવસ્થા તંત્ર કહે છે. અને અંડરલાઇન કરજો બુક તમારી પાસે હોય તો મિત્રો, અથવા કૌંસ કરજો કે ભાઈ ઉપરથી નીચેની તરફ આવે છે, સીધી રેખામાં આવે છે, એટલા માટે જે છે એને રેખિક વ્યવસ્થા તંત્ર કહેવામાં આવ્યું છે. તેમાં દરેક કર્મચારી તેના ઉપરી અધિકારીને કે વ્યક્તિને જવાબદાર હોય છે. કામ કરનાર દરેક એમ્પ્લોય, બરાબર, એ સીધી રેખામાં એકબીજા સાથે સંકળાયેલા છે. કામ કરતો મજૂર જે છે કે લેબર જે છે એની ઉપર રહેલા સુપરવાઇઝરને જવાબદાર હોય, સુપરવાઇઝર જે છે એ જે તે પોતે ખાતામાં કામ કરતો હોય એના વિભાગીય અધિકારીને જવાબદાર હોય, વિભાગીય અધિકારી જે છે એ મુખ્ય અધિકારીને જવાબદાર હોય, અને મુખ્ય અધિકારી જે હોય એ મેનેજમેન્ટ લેવલે બેસેલા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે એને જવાબદાર હોય. એટલે દરેક વ્યક્તિ એકબીજાની સાથે સંકળાયેલો છે અને એક સીધી રેખામાં સીધી પ્રોસેસ છે એ ચાલે છે. આ પ્રકારના વ્યવસ્થાતંત્રમાં વ્યવસ્થાની રચના અનુસાર જે છે કાર્ય થતું હોય છે બધું એ એક સીધી રેખામાં થતું હોય. આ પ્રકારના વ્યવસ્થાતંત્રમાં ઉચ્ચ અને ઉચ્ચ સ્થાને પ્રમાણમાં વધુ સત્તા અને નીચેના સ્થાને ઓછી સત્તા હોય છે. આપણે પહેલાં જ વાત થઈ મિત્રો કે ઉચ્ચ સપાટીથી નીચી સપાટી તરફ આવો એમ સત્તા ઘટતી જાય અને જવાબદારી વધતી જાય. જવાબદારી નીચેના એકમમાં નીચેની સપાટીએ વધુ છે અને સત્તા ઉપરની સપાટીએ વધુ છે. એક ચાર ટાઈપો છે આપણે એને જોઈએ. રેખિક વ્યવસ્થા તંત્ર, એમાં સૌથી ઉપર સંચાલક મંડળ છે, બરાબર. આખી આખી ટીમ જે છે ઉપર પહેલાં બેઠેલી મેનેજમેન્ટ લેવલની જે છે એની ફેકલ્ટીઝ એ અહીંયા તમને બતાવી છે, બરાબર. ત્યાર પછી છે જનરલ મેનેજર, એની નીચે એક જનરલ મેનેજર હશે, એક પેલા ઉપર બોર્ડ ઓફ ડિરેક્ટર્સની જે ટીમ છે એ જે યુનિટના માલિકો છે એ, અને એની નીચે જનરલ મેનેજર છે. જનરલ મેનેજર એટલે કે મુખ્ય અધિકારી પણ તમે એને કહી શકશો. એની નીચે તો કે ઉત્પાદન વિભાગ, વહીવટી વિભાગ અને વેચાણ વિભાગ, ત્રણ વિભાગ પાડ્યા છે મિત્રો, બરાબર. એટલે ઉચ્ચ સપાટી આ વ્યક્તિ આવી ગયા, પછી જનરલ મેનેજર જે છે એ આવ્યા, એક મુખ્ય અધિકારી અને નીચે વિભાગીય અધિકારીઓ આવ્યા, બરાબર છે. ઉત્પાદન વિભાગના, વહીવટી અને વેચાણ. ઉત્પાદનના પાછા બે ડિપાર્ટમેન્ટ અલગ છે, એક છે ખરીદી ખરીદ અધિકારી છે અને એક છે ઉત્પાદન અધિકારી. ખરીદી અધિકારી જે હશે એ નીચે કોણ આવે? તો કે કારકુન, બરાબર, મજૂરો જે છે એ. ઉત્પાદન અધિકારી નીચે તો કે ભાઈ સુપરવાઇઝર આવે, ફોરમેન આવે અને કામદારો આવે. હવે એ પ્રશ્ન એવો થવો જોઈએ કે ભાઈ ખરીદી વિભાગની શું જરૂરિયાત છે અહીંયા? પણ જરૂરિયાત છે મિત્રો, શું કામ? કારણ કે તમારે ઉત્પાદન કરવું છે. કોઈ પણ વ્યક્તિ વેચાણ સાથે સંકળાયેલો હોય એ ક્યાંકની ને ક્યાંક તો ગ્રાહક બને જ છે. ચલો તમારે પ્રોડક્શન તમે કરો છો તો પ્રોડક્શનની બધી જ વસ્તુ તમારી પાસે અવેલેબલ હશે એવું તો નહીં બને. તમારે એને ક્યાંકથી ને ક્યાંકથી મેળવવી તો પડશે ને, ખરીદી તો કરવી પડશે ને. આ કંઈક સ્વાવલંબન તો નથી અત્યારના સમયમાં ગામડા જેવું કે પોતાની વસ્તુ પોતે જાતે જ નિર્માણ કરતા. ગાંધીજી તો આપણે છીએ નહીં કે રેટિયો કાપીને જાતે આપણે જે છે એ આપણા માટેના ખાદીને કપડાં તૈયાર કરશું. તો અહીંયા પણ તમારે ઉત્પાદન કરવું હશે તો એના માટેની કંઈકને ને કંઈક વસ્તુ તમારે બાયણેથી પરચેસ કરવાની થશે. એટલા માટે ખરીદ અધિકારી છે કે જે રો મટીરિયલ ખરીદવાનું ને બધું કામ કરશે અને નીચે મજૂરો છે. ત્યાર પછી આવી ગયા પછી એનું ઉપર પ્રોસેસ કરવાની છે આપણે મેન્યુફેક્ચરિંગ કરવા માટે. એટલા માટે ઉત્પાદન અધિકારી છે, એની નીચે પાછો સુપરવાઇઝર હશે અને સુપરવાઇઝરની નીચે કામ કરતા ફોરમેનો અને લેબર્સ હશે, બરાબર છે, કામદારો એમ્પ્લોયસ હશે.
ત્યાર પછીની વાત કરીએ. બીજો વિભાગ છે વહીવટી વિભાગ. એમાં પણ બે વિભાગ પડ્યા છે, એક વહીવટી અધિકારી અને એક જે છે એ છે હિસાબી અધિકારી. બરાબર, જે કંઈક એક્સપેન્સ થાય છે એ આવક જાવકની ખર્ચની અને આવકની યાદીઓ રાખશે, અને વહીવટી વિભાગનો જે વ્યક્તિ હશે એ આગળના એકમે જે કંઈ કામ કર્યા છે એના ઉપર દેખરેખ રાખે અને એની અંદર જે કંઈ ક્વેરીસ હશે તો એને સોલ્વ કરવાનું કામ કરશે. ચલો, અહીંયા આવ્યા એટલે બધું કામ પૂરું થઈ ગયું, ઉત્પાદન થઈ ગયું, હિસાબ એનો થઈ ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયું, હવે એને સેલ કરવાનું રહ્યું. બરાબર, એટલે એના માટે જે છે સેલિંગ ડિપાર્ટમેન્ટ, વેચાણ વિભાગ, એની અંદર પણ પાછા બે છે, વેચાણ અધિકારી અને વિજ્ઞાપન અધિકારી. કારણ કે કોઈપણ વસ્તુને રિપ્રેઝેન્ટ તમે કરો, જ્યારે માર્કેટની અંદર તમે એને જે છે લોન્ચ કરો છો, તો એના માટે તમારે એડવર્ટાઇઝિંગ એનું કરવું પડશે મિત્રો, જાહેરાત આપવી પડશે, લોકોને એની એનો પરિચય આપવો પડશે. મૂવી રિલીઝ થાય એની પહેલાં ટ્રેલર આપણે જોઈએ છે, રિલીઝ થાય છે એ અગાઉ આવી જાય છે કે નહીં, એના સોંગ્સ છે એ માર્કેટમાં અગાઉ આવી જાય છે કે નહીં, બધા આપણે જોઈએ છીએ કે નહીં, સાંભળીએ છીએ કે નહીં. બરાબર, અને આજના સમયની અંદર તમે જુઓ તો પ્રમોટ કરવા માટે એક્ટર્સને બધા આવતા હોય છે, તો આવું બધું શું છે? એક પ્રકારનું એડવર્ટાઇઝમેન્ટ છે. એટલે આવું એડવર્ટાઇઝમેન્ટ એડવાન્સમાં થઈ ગયું હોય તો જ્યારે પ્રોડક્ટ જે છે એ માર્કેટમાં આવે ત્યારે લોકો જે છે એનાથી પરિચિત હોય. મૂવીનું એવું જ છે કે નહીં, આપણે ટ્રેલર જોઈને જ ઘણી વાર નક્કી કરી લઈએ કે એમાં પૈસા પડી જાય એમ, જો ભાઈ જવા જવાય નહીં જોવા, હોય કે નહીં? અને કદાચ એવું ન થાય તો જે લોકો જોઈ આવ્યા હોય એ આપણને રિવ્યૂ આપે એના કે ભાઈ અમે જોઈ આવ્યા, મજા ન આવી તમને જતા હો ભાઈ, અથવા મજા આવી તેમ કે ભાઈ જવા જેવું છો જઈ આવું છું, થાય કે નહીં આવું? બસ સેમ વસ્તુ, કોઈ નવી વસ્તુ માર્કેટમાં આવી, એનું એડવર્ટાઇઝમેન્ટ થયું, સારું એડવર્ટાઇઝમેન્ટ હતું, તમને લાગતું હતું સારું, તમે ટ્રાય કર્યું, તમને ગમ્યું ન ગમ્યું તમારા જે કંઈ રિવ્યૂ હશે એ તમે આપશો, અને એ બધી જ વસ્તુની માર્કેટમાં અસર થશે. તમારી વસ્તુની સેલિંગ ઉપર પણ એની ઇફેક્ટ આવશે, અને તમારી માર્કેટની અંદર તમારી પ્રોડક્ટની વેલ્યુએશન પણ એના ઉપર કાઉન્ટ થશે મિત્રો. તો આ આખે આખો ચાર્ટ છે એ રેખિક વ્યવસ્થાતંત્રનો આપણે જોયો મિત્રો. હવે નીચેનો પેરા છે એ આપણે કમ્પ્લીટ કરીએ. રેખિક વ્યવસ્થાતંત્રમાં સર્વોચ્ચ સત્તા સંચાલક મંડળ પાસે હોય છે, સૌથી વધુ સૌથી ઊંચી સત્તા સંચાલક મંડળ પાસે છે, જેઓ નીતિ વિષયક નિર્ણયો લે છે. કેવા નિર્ણયો લે છે ભાઈ? નીતિ વિષયક, કાયદાને રિલેટેડ ઇફેક્ટિવ અને જે સૌથી વધારે અગત્યના છે એવા નિર્ણયો એ લે છે. નીતિ, નીતિ નક્કી કરવી એટલે નિયમો નક્કી કરવા, કાયદા નક્કી કરવા, પ્રક્રિયા નક્કી કરવી, હેતુઓને પૂર્ણ કઈ રીતે કરવા છે એના માટેનો આખો પ્લાનિંગ છે એ કરવું, એ બધું જ ત્યાં થશે. એટલે બહુ મહત્ત્વપૂર્ણ નિર્ણયો લેવાનું કામ એનું છે. તેમની પાસેની જનરલ મેનેજર જરૂરી સત્તા મેળવે છે, ઉપરના સંચાલક મંડળની અંદર બેઠેલા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે એની પાસેથી જરૂરિયાત મુજબની ઓથોરિટીઝ આપવામાં આવશે. કોને? તો કે જનરલ મેનેજરને. જનરલ મેનેજરનું સ્થાન મુખ્ય વહીવટી અધિકારી તરીકેનું છે. આવી ગયું મિત્રો કે બધા વિભાગના અલગ અલગ અધિકારીઓ હોય એની ઉપરના મેન હેડ તરીકે આ વ્યક્તિ કામ કરશે. બરાબર, ઓલો વ્યક્તિ પોતાના જે તે ખાતાનો અધિકારી છે અને આ વ્યક્તિ એની યુનિટની અંદર ચાલતા દરેક ખાતાનો અધિકારી છે. જે સંચાલક મંડળ દ્વારા લેવાયેલા નિર્ણયોનો અમલ વિભાગીય અધિકારી પાસે કરાવે છે. ઉપરથી બોર્ડ ઓફ ડિરેક્ટર્સે જે કાંઈ રૂલ્સ અને રેગ્યુલેશન્સ બનાવીને આપ્યા છે, જે નિર્ણયો લીધા છે એને પૂરા કરવાના છે, એનો અમલ કરવાનો છે, એ જે તે વિભાગના એની નીચે આવતા જેટલા વિભાગો હોય અને જેને જે લાગુ પડતું હોય એની પાસે એનો અમલ કરાવડાવશે. ઉપરના ચાર્ટમાં વ્યવસ્થાતંત્ર, ઉત્પાદન, વેચાણ અને વહીવટી એમ ત્રણ વિભાગમાં વહેંચાયેલું છે. દરેક વિભાગના મહત્ત્વના કાર્યોને આધારે ખરીદી, ઉત્પાદન અને વેચાણ અધિકારી જેવા અધિકારીઓને નિમાય છે, જેઓ પોતાના વિભાગ માટે સંપૂર્ણ જવાબદાર હોય છે. મેં તમને કીધું એમ મિત્રો કે ઉત્પાદન વિભાગનો અધિકારી આખે આખા પોતાના ડિપાર્ટમેન્ટનો હેડ છે, એનો એ જવાબદાર વ્યક્તિ બનશે. વહીવટી વિભાગનો અધિકારી વહીવટી અધિકારી કહેવાશે, એ પોતાના ડિપાર્ટમેન્ટનો હેડ બનશે. અને વેચાણ વિભાગનો અધિકારી હશે એ સેલિંગ ડિપાર્ટમેન્ટનો હેડ ગણાશે અને એ પોતાના વિભાગને જવાબદાર રહેશે. તો જે પોતાના વિભાગ માટે સંપૂર્ણ જવાબદાર હોય છે આ અધિકારીઓના હાથ નીચે સુપરવાઇઝર, ફોરમેન અને કારકુન જેવા કર્મચારીઓ કાર્ય કરે છે. પોતે જે તે ખાતાનો અધિકારી છે એની નીચે એક સુપરવાઇઝર એને કામદારો ઉપર ધ્યાન રાખવા માટે રાખ્યો હશે, કર્મચારીઓ રાખ્યા હશે, લેબર્સ રાખ્યા હશે. બરાબર, તો એ નીચે આ બધા જ લોકો જે છે એ કાર્ય કરે છે. અને ફોરમેનના હાથ નીચે કામદારો કાર્ય કરે છે, સુપરવાઇઝરની નીચે ફોરમેન, ફોરમેનની નીચે કારકુન, મજૂર્સ બધા જે છે લેબર્સ. એ આમ રેખિક વ્યવસ્થાતંત્રમાં સચ્ચા ઉચ્ચ સપાટીથી લઈ અને તળ સપાટી તરફ જાય છે અને જવાબદારી તળ સપાટીથી ઉચ્ચ સપાટી તરફ જાય છે. આપણે પહેલાં જે ચર્ચા કરી એ મિત્રો, સત્તાઓ ઉપરથી નીચેની તરફ, જવાબદારી નીચેથી ઉપરની તરફ જઈ જાય છે.
જે ધંધાકીય એકમોનું એકમનું કદ નાનું હોય અને કાર્યક્ષેત્ર મર્યાદિત હોય તેમજ અંકુશ અને શિસ્તના પ્રશ્નો ઓછા હોય તેવા પ્રકારના એકમમાં આ વ્યવસ્થાતંત્ર વધુ અનુકૂળ હોય છે. જો અહીંયા તમને શું કીધું કે આ વધારે અનુકૂળ કોના માટે, કોણે અપનાવવું જોઈએ આ વ્યવસ્થાતંત્રને, તો કે જેનું એકમ બહુ મોટું ના હોય. બીજું, કાર્યક્ષેત્ર મર્યાદિત હોય, લિમિટેશન્સમાં એ કામ કરતા હોય, કર્મચારીઓની સંખ્યા ઓછી હોય, કામ કરવાવાળા બધા ઘર જેવા હોય, વાંધો બહુ ન આવતો હોય, જ્યાં અંકુશ અને શિસ્તના પ્રશ્નો ઓછા હોય, લોકો સ્વયં શિસ્તમાં રહીને કામ કરતા હોય, એના ઉપર નિયંત્રણ રાખવાની બહુ જરૂર ન હોય, બરાબર છે, એવી જગ્યાએ આ વ્યવસ્થાતંત્ર વધારે અનુકૂળ છે. ઓકે, બાકી બહુ મોટું કદ હોય તો આટલા બધા વિભાગોના અંત્યની બધું પછી બહુ એને મેન્ટેન કરવું અઘરું પડી જાય મિત્રો. તો આ રીતના રેખિક વ્યવસ્થાતંત્રનો પ્રકાર આપણે સમજ્યા મિત્રો. ક્વેશ્ચનના ફોર્મમાં જો તમને પૂછાય તો એને કઈ રીતે લખવું, બે પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ છે. વ્યવસ્થાતંત્રની પ્રક્રિયાના તબક્કાઓ જણાવો એવું પણ પૂછાઈ શકે, અર્થ જણાવી તબક્કા જણાવો એવું પણ પૂછાઈ શકે, અને રેખિક વ્યવસ્થાતંત્રનો પરિચય આપો એવું પણ પૂછાઈ શકે. બે વસ્તુને ફેરબુકની અંદર વ્યવસ્થિત જે છે એ લખો. જો આવી રીતના એક પ્રશ્ન ના લખો તો સ્વાધ્યાયના પ્રશ્નો જે છે એમાંથી તમે લખતા જશો તો પણ ચાલશે. ફેરબુક ક્લિયર કરવાની છે મિત્રો, એમાં કમ્પ્લીટ હોમવર્ક કરતા જાજો, જેથી કરીને સ્કૂલ ઓપન થાય ત્યારે આ બધી વસ્તુ આપણી પાસે ક્લિયર હોય અને રીડ કરવા માટેનું એક આપણી પાસે મટીરિયલ તૈયાર થઈ જાય. હવે પછીના પ્રકારો જે છે વ્યવસ્થાતંત્રની આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આગળ વધારીશું. આજે જે સમજ્યા મિત્રોને એક વખત રિપીટ કરજો એટલે વ્યવસ્થિત રીતે એ પદ તમને યાદ રહી જાય. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે હવેનો પોર્શન છે આગળ કન્ટિન્યુ કરીશું.